કેમ છો બધા? તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારા ચેનલ બીનાસ ક્વેસ્ટિયો ગુજરાતીમાં। હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરવા જઈ રહી છું 12 મહિના સચવાય તેવી બટેટાની વેફરની રેસિપી। તો ચાલો ફ્રેન્ડ્સ બનાવવાનું શરૂ કરીએ। વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો। તો ફ્રેન્ડ્સ બટેટાની વેફર બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા 5 કિલો જેટલા બટેટા લીધા છે અને આ વેફરના બટેટા છે અને વેફરના બટેટા ચોઈસ કરવા માટે આપણે મોટા મોટા બટેટા લઈ લેવાના છે। તો એની વેફર જે છે એકદમ સારી એવી થશે અને ફેબ્રુઆરી કે પછી હોળીથી પહેલાં જ સિઝન બટેટાની શરૂ થઈ જતી હોય છે વેફરના બટેટાની। તો એ ટાઈમમાં તમે વેફર બનાવશો ને તો ખૂબ જ સરસ એવી બટેટાની વેફર બનશે અને ત્યારે માર્કેટમાં વેફરના જ બટેટા વેચાતા હોય છે। તો એ બટેટાની આપણે અહીંયા છાલ ઉતારી લેવાની છે અને છાલ ઉતારીને આપણે અહીંયા તેને પાણીમાં ડુબાડી દેવાના છે એટલા માટે કે તે બિલકુલ કાળા ન થાય। હવે આપણે અહીંયા બટેટાની વેફર બનાવવા માટે સ્લાઇસર લઈ લેવાની છે એટલે કે ખમણી લઈ લેવાની છે। તો તમને ડિઝાઇનવાળી બનાવવી હોય તો એ પણ તમે બનાવી શકો છો અને વગર ડિઝાઇનવાળી બનાવવી હોય તો એ પણ તમે બનાવી શકો છો। તો અહીંયા મેં ખમણી લઈ લીધી છે અને બટેટું લઈ લીધું છે, તેને આપણે આવી રીતના ખમણી લઈશું। તો અહીંયા મેં સાદી જ વેફર બનાવી છે અને વેફરની થિકનેસ જે છે એ થોડી આપણે અહીંયા જાડી રાખવાની છે કારણ કે આપણે અહીંયા જો વેફરની એકદમ પતલી પતલી સાઈઝ રાખશું ને તો એ આપણે જ્યાં સુકાવશું ત્યાં એકદમ કચકડામાં ચોંટી જશે એટલા માટે આપણે થોડી જાડી વેફર રાખવાની છે। તો જાડી સ્લાઇસર હોય તો એ જ યુઝ કરજો તો વેફર બહુ સારી એવી બનશે। તો આપણે અહીંયા 1 બાય 1 બટેટાને બધા જ ખમણી લેવાના છે। વિડીયો બહુ લાંબો ન બને એટલા માટે મેં અહીંયા સ્કીપ કરીને બનાવ્યો છે ફ્રેન્ડ્સ। તો અહીંયા તમે જોઈ શકો છો કે એક બટેટાને મેં અહીંયા ખમણીને તમને બતાવી દીધું છે। તો આ રીતે જ આપણે બટેટાને ખમણી લેવાનું છે અને એ બટેટાની ખમણને આપણે પાણીમાં જ રહેવા દેવાની છે, બહાર નથી કાઢવાની। હવે તમે જોઈ શકો છો કે 5 કિલો બટેટાને મેં છોલીને અહીંયા તેને ખમણી લીધા છે એટલે કે વેફર બનાવી લીધી છે। હવે જ્યાં સુધી તેનું પાણી એકદમ ચોખ્ખું ન થાય ત્યાં સુધી આપણે બટેટાને ધોઈ લેવાના છે। તો 2 થી 3 પાણીથી ધોશું ને તો બટેટા એકદમ સરસ એવા ચોખ્ખા થઈ જશે। એનામાં સ્ટાર્ચનો જે પ્રમાણ છે એ ન રહેવો જોઈએ, એ આપણે બધો જ કાઢી નાખવાનો છે। તો 2 થી 3 પાણીથી ધોઈને આપણે ચાળણીમાં મૂકી દઈશું। તો ચાળણીમાંથી એક્સ્ટ્રા પાણી બધું જ ખરાબ જે હશે એ નીકળી જશે। તો અહીંયા મેં ડાયરેક્ટલી નળના નીચે જ વાસણ લગાવી દીધું છે અને તેના નીચે જ મેં તેને એકદમ સરસ રીતે ધોઈ લીધા છે। હવે આપણે અહીંયા એક તપેલામાં પાણી લઈ લેવાનું છે અને અહીંયા આપણે વેફરને 12 મહિના સાચવવા માટે અને એકદમ સફેદ થાય એના માટે ફટકણી લઈ લેવાની છે અને ફટકણીને આપણે પાણીમાં ફેરવી દેવાની છે। તો આ એક ખાસ ટિપ્સ છે આજની। જો તમે આવી રીતના ફટકણીને ફેરવીને પછી વેફર એડ કરશો ને તો વેફર એકદમ સરસ એવી રૂપાળી બનશે અને એ 12 મહિના સુધી બિલકુલ ખરાબ નહીં થાય। તો ફટકણીને આપણે અંદર નથી મૂકી દેવાની, ફક્ત તેને ફેરવીને જ બહાર કાઢી લેવાની છે। તો સેમ પ્રોસેસ આપણે બીજા વાસણમાં પણ પાણી લઈ લીધું છે અને આપણી વેફરની ક્વોન્ટિટી અહીંયા બહુ વધારે છે એટલા માટે આપણે બીજા વાસણમાં પણ તેને ફેરવીને બહાર કાઢી લઈશું। તો આ વેફરને તમે પ્લાસ્ટિકના કે પછી કોઈ પણ વાસણમાં પલાળીને રાતભર માટે મૂકી દેવાની છે। રાતભર પલાળીને મૂકવાથી વેફરની સાઇઝ જે છે એ થોડી જાડી થશે એટલા માટે બટેટાને પલાળીને મૂકી દેવાના છે। તો આ મેં સાંજના વેફરની પ્રોસેસ કરી છે અને મોર્નિંગમાં હું તેને બાફીને સૂકવીશ। તો રાતભર હું તેને એકદમ ઉપર સુધી પાણી ભરાય ત્યાં સુધી પાણી ભરીને મૂકી દઈશ। હવે ફ્રેન્ડ્સ અહીંયા સવાર થઈ ગઈ છે અને મેં એક મોટું વાસણ લઈ લીધું છે, તેનામાં પીવાનું જે પાણી આવે એ લઈ લીધું છે અને તેને ઉકળવા માટે ગેસ ઉપર મૂકી દીધું છે। હવે આ પાણીને એકદમ સરસ એવું ગરમ કરી લેવાનું છે અને સ્વાદ પ્રમાણે અહીંયા મુઠ્ઠી ભરીને મીઠું એડ કરી દેવાનું છે। તો થોડું આપણે અહીંયા મીઠું વધારે લાગશે। જો આ પાણીમાં તમે મીઠું થોડું ઓછું નાખશો ને તો વેફર મોડી થશે એટલા માટે પહેલાં જે પાણી ચડાવીએ ને ફ્રેન્ડ્સ એનામાં તમને મીઠું સારું એવું નાખી દેવાનું છે। હવે તમે વેફરની થિકનેસ જોઈ શકો છો કે એકદમ સરસ એવી જાડી થઈ ગઈ છે। આખી રાત માટે આપણે તેને
પાણીમાં ડુબાવીને રાખી હતી એટલા માટે. હવે આપણે તેને બહાર કાઢી લઈશું અને ઉકળતા પાણીમાં આ વેફરને આપણે 1 થી 2 હુંફાળા દેવડાવી લઈશું. તો એકદમ સરસ એવી કૂક થઈ જશે આ વેફર. તો વેફરને આપણે કેવી રીતના કૂક કરવાની છે, ફર્સ્ટ તો આપણે અહીંયા કુકરમાં બિલકુલ વેફરને કૂક નથી કરવાની, કારણ કે કુકરમાં એકદમ ફટાફટ તે ઘરી જશે અને બધો જ માવો થઈ જશે. એટલા માટે જો તમે આ રીતથી વેફરને કૂક કરશો ને ફ્રેન્ડ્સ, તો તમારા માટે ઇઝી રહેશે. તો હવે આપણે વેફર નાખીને વેફરને ઉથલપાથલ કરી લેવાની છે. અને હવે તે જલ્દી કૂક થઈ જાય એના માટે આપણે એક વાસણને ઉપર ઊંધું વાળી દેવાનું છે, એટલે વરાળ બધી બાળે ન નીકળે અને ફટાફટ આપણી વેફર જે છે એ સરસ એવી કૂક થઈ જાય. અથવા તો તમે અહીંયા જોઈ શકો છો કે પાણીમાં આ ટાઈપની ઝાગ થઈ જશે, તો સમજી જવાનું કે વેફર આપણી એકદમ સરસ એવી કૂક થઈ છે. અને બીજી રીત પણ હું તમને અહીંયા બતાવીશ કે વેફર કૂક થઈ છે કે નહીં એ કેવી રીતના ચેક કરવાની. તો અહીંયા આપણે ચમચાની મદદથી વેફરને ઉચકી લેવાની છે થોડી, અને તેનામાં આપણે નખ ભરાવીને ચેક કરવાની છે. જો નખ ઇઝીલી વેફરમાં જતું હોય ને ફ્રેન્ડ્સ, તો સરસ એવી કૂક થઈ ગઈ છે. અને વાર લાગતી હોય તો થોડી કાચી હશે તો 1-2 મિનિટ કે પછી 3-4 મિનિટ સુધી ફરીથી આપણે તેને કૂક કરી લેવાની છે. તો વેફર જે છે એ સરસ એવી કૂક થઈ જશે. પછી તમે તેને સૂકવવા માટે બહાર કાઢી લેજો. તો અત્યારે મારી આ વેફર એકદમ સરસ એવી કૂક થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે નખ પણ સરળ રીતે અંદર જઈ રહ્યું છે. અને જો નખની મદદથી ખબર ન પડતી હોય કે કોઈના નખ ન હોય તો પછી કેવી રીતના ચેક કરવાનું. તો ફ્રેન્ડ્સ તમે જોશો કે વેફર જ્યારે કૂક થઈ જશે ને તો એ આર પાર એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જશે. તો એ વાતમાં તમને ખ્યાલ આવી જશે કે વેફર અહીંયા સરસ એવી કૂક થઈ ગઈ છે. એક તો ચીકણી થઈ જશે અને એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જશે, જેવું કે તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે એકદમ ટ્રાન્સપરન્ટ લાગી રહી છે. તો બસ 2-4 રીત છે વેફરને ચેક કરવાની. તમે જોઈ શકો છો કે એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે અને નખ પણ તેનામાં ઇઝીલી જાય છે, એટલે વેફર એકદમ સરસ એવી કૂક થઈ ગઈ છે. તો આ વેફરને તમે સૂકવી શકો છો. જો કાચી હશે તો એ ટેસ્ટમાં સારી એવી નહીં લાગે. હવે બીજી વાત અહીંયા એ ધ્યાનમાં રાખવાની છે કે આપણે જ્યારે બીજો ગાણો એડ કરતા હોઈએ એને બાફવા માટે, ત્યારે ફરી પાછું અહીંયા મીઠું ઉમેરવાનું છે. જો તમે આ સ્ટેપ ઉપર મીઠું બીજી વાર નહીં નાખો, તમે એ વિચારશો કે પહેલાં તો આટલું બધું નાખ્યું હતું તો હવે અહીંયા નાખશું તો વધારે થઈ જશે, પણ એવું બિલકુલ નહીં થાય. કારણ કે આપણે એક વખત વેફર તેનામાં નાખીને બાફી લીધી છે, એટલે જે મીઠું આપણે પહેલાં વાપર્યું હતું એ બધું જ મીઠું વેફરમાં લાગી ગયું હશે. એટલા માટે આપણે બીજો ઘાણો જ્યારે નાખીએ ત્યારે સ્વાદ પ્રમાણે ફરી પાછું આપણે મીઠું એડ કરી દેવાનું છે. અને એકી ભેગી જો તમે વેફરને બાફતા હો તો એ પ્રમાણે પહેલેથી જ મીઠું એડ કરી દેવાનું છે, ને થોડી થોડી કરીને બાફતા હો તો એ પ્રમાણે એડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ અહીંયા મેં બીજો ગાણો પણ એડ કરી દીધો છે. તેને પણ આપણે 2 થી 3 મિનિટ માટે ઢાંકીને પકવી લઈશું, એટલે એ પણ વેફર આપણી એકદમ સરસ એવી કૂક થઈ જશે. અને તેને પણ આપણે આવી જ રીતના ચેક કરવાની છે. તો ફ્રેન્ડ્સ તમે અહીંયા જોઈ શકો છો કે બીજો ગાણો પણ એકદમ સરસ એવો ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે અને નખ અંદર આપણે દબાવીએ છીએ તો એકદમ સરસ એવો જાય છે, એટલે વેફર એકદમ કૂક થઈ ગઈ છે. તેને મેં ચાળણીમાં કાઢી લીધી છે, એટલે એનું એક્સ્ટ્રા પાણી જે હશે બધું જ ચાળણીમાંથી નીકળી જશે. અને હવે આપણે તમે જોઈ શકો છો કે હું અહીંયા છત ઉપર જઈ રહી છું અને તડકામાં આપણે વેફરને સૂકવી લઈશું. તો હજી તડકાને આવવામાં થોડી એવી વાર છે, તો ફટાફટ હું અહીંયા વેફર નાખી દઈશ અને એકદમ તડકો આવશે એટલે વેફર 3 થી 4 જ કલાકમાં સરસ એવી સુકાઈ જશે. આ વેફરને તમે ઘરમાં પણ પંખા નીચે સૂકવી શકો છો. જો તમારા પાસે છતની સુવિધા ન હોય ફ્રેન્ડ્સ, તો તમે આ રીતે ઘરના પંખા નીચે પણ વેફરને સૂકવી દેશો તો પણ સુકાઈ જશે. અને પછી જો તમને 1 થી 2 કલાક માટે તડકે મૂકવી હોય તો તમે મૂકી શકો છો. તમે અહીંયા જોઈ શકો છો કે છત ઉપર મેં બધી જ વેફર નાખી દીધી છે. તો આપણે પ્લાસ્ટિક ઉપર જ વેફર નાખવાની છે, અને જો પ્લાસ્ટિક ન હોય તો કોઈ એવી સાડી હોય એના ઉપર પણ તમે વેફરને નાખી શકો છો. 3 થી 4 કલાકમાં
તમે અહીંયા જોઈ શકો છો કે વેફર સરસ એવી સુકાઈ ગઈ છે, હજી તડકો એવો ને એવો છે. તો આ વેફરને આપણે બધી જ ભેગી કરી લેશું. જેમ જેમ સુકાશે એટલે જે પ્લાસ્ટિક હશે એનાથી અલગ પડી જશે, અને નહીં સુકાણી હોય તો પ્લાસ્ટિકમાં ચીપકેલી રહેશે. હવે આપણે અહીંયા કને વેફરને તળી લેવાની છે. તો એકદમ સરસ એવી સફેદ વેફર બનીને રેડી થશે ફ્રેન્ડ્સ. જો તમે આ રીતે ફિટકણીનો યુઝ કરશો તો, જેવું કે મેં આગળ વિડીયોમાં બતાવ્યું, તો વેફર તળવા માટે આપણે તેલ થોડું વધારે જ લેવાનું છે. ગેસની ફ્લેમને સ્લો કરી લેવાની છે અને ફટાફટ વેફર નાખીને તરત જ બહાર કાઢી લેવાની છે. જો વધારે વાર તેલમાં રહી જશે ને ફ્રેન્ડ્સ તો એ લાલ પડી જશે. તો એવું આપણે બિલકુલ નથી કરવાનું, કારણ કે સરસ આપણે એવી સફેદ વેફર બનાવી છે, એને આ રીતે આપણે લાલ પડવા નથી દેવાની. એટલે ફટાફટ તેલમાં નાખીને બહાર કાઢી લેશું. ઉપરથી આપણે લાલ મરચું ભભરાવીને તેને ચા સાથે કે પછી ઉપવાસમાં ફરાળમાં તમે તેને ખાઈ શકો છો ફ્રેન્ડ્સ. અને આ વેફરને બરોબર તડકે સૂકવીને આપણે ડબ્બામાં સ્ટોર કરી દેવાની છે. 1 વર્ષ 2 વર્ષ સુધી બિલકુલ ખરાબ નહીં થાય, વેફર લાલ નહીં થાય, કાળી નહીં પડે, આવીને આવી એઝ ઇટ ઇઝ રહેશે ફ્રેન્ડ્સ. તો કેવો લાગ્યો છે મારો આજનો આ વિડીયો, મને કમેન્ટમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો જરાય પણ ગમે હોય તો પ્લીઝ ગાઈઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણે ફરી મળીશું એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા.